હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ટાંકર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. આજે આપણે બનાવીશું કાજુ કરી અને ઘઉંના લોટની નાન બનાવવાના છીએ. નાન તો આપણે ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે ઘઉંના લોટની નાન બનાવવાના છીએ. તો રેસીપી શરૂ કરતા પહેલાં તમે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો સૌપ્રથમ આપણે નાનનો લોટ બાંધી લઈએ. એના માટે ઘઉંનો લોટ લીધેલો છે, જે આપણે રોટલી માટેનો લોટ હોય છે એ લીધેલો છે. 3 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે અને એની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરશું અને ઈનો એડ કરશું. 1 ચમચી જેટલી ખાંડ એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. 2 ચમચી જેટલું દહીં એડ કરશું. દહીં મોડું લીધેલું છે અને હવે આપણે આનો લોટ બાંધી લેશું. રોટલીના લોટથી જે આપણે લોટ બાંધીએ એનાથી થોડો ઢીલો લોટ બાંધવાનો છે, કે જેથી કરીને સરસ રીતે લોટ થઈ જાય અને નાન પણ સરસ રીતે બને. લોટ આપણો સરસ રીતે બંધાઈ ગયો છે. 1.5 કપ જેટલું પાણી જોયું તમારે લોટ બાંધવામાં. હવે આ લોટને આપણે થોડી વાર માટે રેસ્ટ થવા દેશું, 10 થી 15 મિનિટ માટે. એટલી વારમાં આપણે શાક બનાવી લઈએ. શાક માટે સૌપ્રથમ પહેલાં આપણે કાજુને તળી લઈએ. મેં આ કાજુના ટુકડા હોય છે એ લીધેલા છે, તમે આખા પણ લઈ શકો છો. અને કાજુનો કલર બદલાય ત્યાં લગી આપણે કાજુને આવી રીતે સાતળી લેશું. કાજુને તમે ગરમ પાણીની અંદર પલાળીને પણ નાખી શકો છો, પણ આવી રીતે કાજુને તળીને નાખવાથી કાજુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એકદમ ક્રિસ્પી રહે છે. કાજુ હવે તળાઈ ગયા છે, એક પ્લેટની અંદર કાઢી લેશું અને એ જ પેનની અંદર આપણે હવે ડુંગળી એડ કરશું. આવી રીતે ડુંગળીને સ્લાઇસમાં કાપી લીધેલી છે અને એ આની અંદર એડ કરશું. મેં 3 મોટી ડુંગળી લઈને અને આવી રીતે સ્લાઇસ કરી લીધેલી છે. ડુંગળી હવે બ્રાઉન જેવી થઈ ગઈ છે. એની અંદર ટમેટા એડ કરશું. ડુંગળીને સાતળવામાં 2 થી 3 મિનિટ જેવું લાગે છે અને હવે આપણે ટમેટા એડ કર્યા છે. ટમેટાને પણ 2 થી 3 મિનિટ જેવું લાગે છે સોફ્ટ થતા. આની આપણે ગ્રેવી બનાવવાના છીએ, એટલે પહેલેથી જ આ બધું આપણે સાતળી લઈએ છીએ. આની અંદર મીઠું એડ કરશું, કે જેથી કરીને ટમેટા જલ્દીથી સોફ્ટ થઈ જાય. અને 7 થી 8 લસણની કળીઓ એડ કરશું. 2 તીખા મરચાં, આદુના ટુકડા અને આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. અડધી ચમચી હળદર એડ કરશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું અને સરસ રીતે હલાવી લઈશું. ગ્રેવી હવે થઈ ગઈ છે. થોડી વાર માટે ઠંડી થવા દેશું અને પછી આપણે મિક્સરની અંદર પીસી લઈશું. હવે આપણે શાકનો વઘાર કરશું. એના માટે તેલ લીધેલું છે અને તેલની અંદર તમાલપત્ર, તજ, બાદિયા અને લવિંગ એડ કરશું અને થોડી વાર માટે એને ફૂટવા દેશું. અને એની અંદર લાલ મરચું પણ એડ કરશું, જે સૂકું હોય છે એ. લસણની પેસ્ટ એડ કરશું 1 ચમચી જેટલી. જો તમારે લસણની અંદર આપણે ગ્રેવીની અંદર નાખી દીધું છે, જો આની અંદર લસણની પેસ્ટ એડ ના કરવી હોય તો પણ ચાલે, એ તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે જે ગ્રેવી બનાવી હતી આની અંદર એડ કરશું અને સરસ રીતે આપણે આને હલાવતા રહીશું. અને ગ્રેવીને આપણે થોડી વાર માટે પાકવા દઈશું, કે ગ્રેવીને પહેલેથી જ આપણે ટમેટાને ડુંગળીને પકવી લીધા હતા, પણ હવે ગ્રેવીને થોડી વાર માટે પાકવા દઈશું. એની અંદર લાલ મરચું પાવડર એડ કરશું અને સરસ રીતે હલાવી લઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. હળદર અડધી ચમચી એડ કરશું. ધાણા જીરું પાવડર 1.5 ચમચી એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તમારે મીઠું ટેસ્ટ કરીને નાખવાનું, કારણ કે આપણે પહેલાં જ્યારે ડુંગળીને ટમેટાની
ગ્રેવી કરવાના હતા એ પહેલાં પણ આપણે એની અંદર મીઠું નાખેલું હતું, એટલે મીઠાને ટેસ્ટ કરીને જ એડ કરવાનું. 1 ચમચી જેટલી ખાંડ એડ કરશું અને સરસ રીતે હલાવી લેશું. મેં ગ્રેવીની અંદર થોડુંક એવું પાણી એડ કરેલું છે, તમે પાણી પણ એડ કરી શકો છો. ગ્રેવી બનાવવા સમયે મેં પાણી નથી નાખેલું, એટલે મેં પછી પાણી એડ કર્યું હતું. ગ્રેવીની અંદર હવે આપણે કાજુ એડ કરશું અને સરસ રીતે હલાવી લેશું. કાજુને પણ આપણે થોડીવાર માટે ગ્રેવીની અંદર પાકવા દેશું અને ઉપરથી કસૂરી મેથી એડ કરશું. કસૂરી મેથીનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે પંજાબી શાકની અંદર. આની અંદર આપણે બહારના મસાલા કોઈ પણ વાપરેલા નથી, ઘરે જ જે મસાલા હોય એથી જ આ શાક બનાવેલું છે, એટલે આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. થોડીવાર માટે શાકને આપણે પાકવા દઈશું અને ઉપરથી થોડીક કોથમીર એડ કરશું. આ શાક બનતા તમારે લગભગ 15 મિનિટ જેવું લાગે છે, પણ ખૂબ જ સરસ ઘરે શાક બને છે. શાક હવે થઈ ગયું છે, એને આપણે સાઈડમાં રાખીએ અને હવે આપણે નાન બનાવશું. તમે જોઈ શકો છો કે નાન લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે અને હવે આપણે રોટલી વણીએ એ રીતે વણી લેશું અને ઉપરથી કોથમીર લગાવીને હવે નાનને આપણે શેકી લેશું. નાન શેકવા માટે આ એક સાઈડ રોટલીના ભાગ ઉપર પાણી લગાવેલું છે અને આને આવી રીતે જે લોખંડનો તવો આવે છે એની ઉપર આપણે નાખશું. એટલે લોખંડના તવા ઉપર નાખીએ એટલે કે જે પાણીવાળો ભાગ છે એ નાનની અંદર ચોંટી જશે અને નાનમાં થોડાક એવું બબલ્સ આવે એટલે નાન લોઢીને આપણે ઊંધી કરીને શેકી લેશું, કે ગેસથી થોડુંક આઘું રહે એ રીતે આપણે શેકી લેશું. પાણીવાળો ભાગ આપણે નીચે રાખેલો હોય છે એટલે કે નાન આપણી નીચે પડતી નથી અને સરસ રીતે ચોંટી જાય છે. નાન હવે આપણી સરસ રીતે થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે થોડીવાર માટે આપણે આને બીજી સાઈડ પણ ચોળવી લઈએ. આવી જ રીતે આપણે બધી નાન બનાવી લઈશું અને આ મેંદાની નાન કરતાં ઘઉંના રોટલીની નાન એકદમ સોફ્ટ રહે છે. આને ઠંડી થઈ જાય તોય પણ તમે ખાઈ શકો છો. જો મેંદાની નાન હોય તો એ ઠંડી થઈ ગયા બાદ આપણે ખાઈ નથી શકતા. તો રેડી છે આપણું ઘઉંના લોટની નાન અને કાજુ કરીનું શાક. એને આપણે છાશ, ઠંડી છાશ સાથે સર્વ કરીએ છીએ અને સલાડમાં ડુંગળી રાખેલી છે. ઉપરથી થોડોક મસાલો એડ કરશું છાશનો. તો રેડી છે આપણું ઘરે બનાવેલી નાન, ઘઉંના લોટની નાન અને કાજુ કરીનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને મને તમે કમેન્ટ કરીને જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. બાય બાય ફ્રેન્ડ્સ. થેન્ક યુ ફ્રેન્ડ્સ.